આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો આ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન પણ ઓન કરજો, જેથી આવી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને મળતા રહે. આ વિડીયોમાં આગળ ગીવઅવે પણ છે, તો આ વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. આજે આપણે દૂધીના કોફતાનું શાક બનાવતા શીખીશું. જનરલી બધાને દૂધી નથી ભાવતી હોતી, પણ જો તમે દૂધીના કોફતા બનાવીને એની ગ્રેવીવાળી સબ્જી બનાવીને ખાઓ તો એ બહુ જ ટેસ્ટી લાગતી હોય છે, જેને બનાવવું પણ ખૂબ જ સરળ છે. તો આ વિડીયોને તમે એન્ડ સુધી જરૂરથી જોજો. દૂધી આપણે એકદમ લાસ્ટમાં છીણીશું, કારણ કે એ કાળી પડી જતી હોય છે. તો બાકીના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે પહેલાં તૈયાર કરી લઈએ. 3/4 કપ જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે, હાફ ટીસ્પૂન મીઠું, આદુનો નાનો ટુકડો અને 2 મરચાંની મેં પેસ્ટ બનાવીને લઈ લીધી છે. અડધો કપ જેટલી મેં કોથમીર લઈ લીધી છે, હાફ ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 1/4 ટીસ્પૂન ખાવાનો સોડા એટલે કે સાજીના ફૂલ. તો હવે મેં દૂધીને છીણી લીધી છે, એમાંથી જે વધારાનું પાણી હોય એ હું નિતારી લઈશ. મીઠું અહીંયા એડ કરી દઈશ. આદુ અને મરચાંની પેસ્ટ, કોથમીર, લાલ મરચું, મરી પાવડર. આ રીતના વ્યવસ્થિત હું બધું મિક્સ કરી લઈશ. અહીંયા એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે દૂધીનું જે વધારાનું પાણી હોય એ આપણે નિતારીને લઈશું. ચણાનો લોટ મેં એડ કરી દીધો છે. લાસ્ટમાં અહીંયા હું ખાવાનો સોડા એડ કરી દઈશ. દૂધીના કોફતાનું મિક્સર છે એ રેડી થઈ ગયું છે. તમે એને અત્યારે જ વાળીને કોફતા બનાવી શકો છો, નહીંતર તળતી વખતે પણ તમે ડાયરેક્ટ બેટર મૂકીને બનાવી શકો છો. તો તેલ ગરમ કરી લીધું હતું મેં. હવે હું કોફતાને તળી લઈશ. તો આપણે દૂધીના કોફતાને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર તળીશું. આ રીતના 1 થી 2 મિનિટ રહીને આપણે એને ફેરવી લઈશું. કોફતા બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. આ રીતના ગોલ્ડન બ્રાઉન કલરના થવા જોઈએ. બીજી સાઈડથી પણ આપણે તળી લઈશું. આ રીતના 2 થી 3 વાર ફેરવીને આપણે એને તળી લઈશું. તો જેટલા બી આવી રીતના ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે એને હું ધીરે ધીરે કાઢી લઈશ. આવી રીતના વ્યવસ્થિત તેલ નિતારીને આપણે એને કાઢી લઈશું. તો આ રીતના બધા જ મેં દૂધીના કોફતા તળી લીધા છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ગીવઅવેના રૂલ્સ જાણી લઈએ. તો સૌથી પહેલાં તમારે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, નોટિફિકેશન બેલ ઓન કરવાનો છે, આ વિડીયોને લાઇક કરવાનો છે, અમારું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજને ફોલો કરવાનું છે, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જ્યારે આ બધા જ સ્ટેપ્સ તમે કમ્પ્લીટ કરી લો ત્યારે આ વિડીયોની નીચે કોમેન્ટ સેક્શનમાં તમારે ડન લખવાનું છે. આ વિડીયોના કોમેન્ટ સેક્શનમાંથી અમે 4 રેન્ડમ કોમેન્ટ પિક કરીશું એન્ડ ઓલ ધ 4 વિનર્સ વિલ ગેટ અ ગિફ્ટ કાર્ડ ફ્રોમ એમેઝોન વર્થ ₹250. આ ગીવઅવે 10 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેશે, તો તમે પાર્ટિસિપેટ કરી શકો છો.
ગ્રેવી માટે હવે જે ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈએ એ જોઈ લઈએ આપણે. 1/4 કપ જેટલું મેં ઘી લઈ લીધું છે. એક આખું લાલ મરચું, 1 થી 2 તમાલપત્ર, 2 લવિંગ, એક નાનો તજનો ટુકડો, 2 મેં આખી ઇલાયચી લઈ લીધી છે, 1 મરચું, 6 થી 7 લસણની કળી અને નાનું આદુનો ટુકડો જેની મેં પેસ્ટ બનાવીને લઈ લીધી છે, 1 ટીસ્પૂન જેટલો મેં ચણાનો લોટ લઈ લીધો છે, 2 મોટી ડુંગળીની મેં પેસ્ટ બનાવીને લઈ લીધી છે, એ જ રીતે મેં 2 થી 3 ટમેટાની પણ પ્યુરી બનાવીને લઈ લીધી છે. તો હવે એક કઢાઈ લઈ લઈશ, ગેસ ઓન કરીને એમાં હું બધું જ ઘી લઈ લઉં છું. ઘીને આપણે 40 થી 50 સેકન્ડ માટે ગરમ થવા દઈશું. ચાલીસ થી 50 સેકન્ડ થઈ ગઈ છે અને હવે હું જે આખા મસાલા હતા બધા એ એડ કરી દઈશ. તમાલપત્ર, લવિંગ, તજ, મરચું અને ઇલાયચી. એક મિનિટ પછી હું આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દઈશ. બીજી 1 મિનિટ માટે આપણે એને સોતળી લઈશું. હવે અહીંયા હું ચણાનો લોટ એડ કરી દઈશ. સાથે સાથે જ હું અહીંયા આપણે જે ડુંગળીની પ્યુરી બનાવીને રાખી હતી એ એડ કરી દઈશ. એકથી 2 મિનિટ થઈ ગઈ છે અને હવે અહીંયા હું ટમેટાની જે આપણે પ્યુરી બનાવીને રાખી હતી એ એડ કરી દઈશ. ટમેટાની પ્યુરી એડ કર્યા પછી 1 થી 2 મિનિટ પછી આપણે બધા જ મસાલા એડ કરી દેવાના છે. આ રીતના વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહીશું. મીઠું મેં અહીંયા એડ કરી દીધું છે, હળદર, ધાણા જીરું, લાલ મરચું. ટમેટાની પ્યુરી એડ કર્યા પછી 1 થી 2 મિનિટ પછી આપણે બધા જ મસાલા એડ કરી દેવાના છે. ગરમ મસાલો પણ અહીંયા હું એડ કરી દઈશ. એકવાર વ્યવસ્થિત બધું જ મિક્સ કરી લઈશ. 2 થી 3 ટેબલસ્પૂન જેટલું મેં પાણી એડ કર્યું છે. 5 મિનિટ માટે મેં એને કૂક થવા દીધું હતું લીડ બંધ કરીને. ઓલમોસ્ટ 5 મિનિટ થઈ ગઈ છે. હવે અહીંયા હું દહીં એડ કરી દઈશ, જેને આપણે થોડું ચર્ન કરીને લઈ લીધું હતું, એટલે કે ઝેરીને લઈ લીધું હતું. તો આ રીતના આપણને એકદમ સ્મૂથ કન્સિસ્ટન્સી મળશે. દહીં એડ કરી દીધા પછી આપણે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે એને સતત હલાવતા રહીએ.
આ રીતના 1 થી 2 મિનિટ માટે આને હું સતત હલાવતી રહીશ. તો હવે અહીંયા હું હાફ કપ જેટલું પાણી એડ કરી દઈશ. આ રીતના વ્યવસ્થિત આપણે આને મિક્સ કરી લઈશું. હવે અહીંયા હું કોફતા પણ સાથે સાથે એડ કરી દઉં છું. કોફતા આપણે એકદમ લાસ્ટ મોમેન્ટ પર જ એડ કરીશું, નહીતર જે ગ્રેવી છે એ વધારે પડતી થીક થઈ જશે. લીડ બંધ કરીને હું આને 1 થી 2 મિનિટ માટે કૂક થવા દઈશ. 1 થી 2 મિનિટ થઈ ગઈ છે અને હવે અહીંયા હું ઉપર થોડી કોથમીર ભભરાઈ દઈશ. અને હાથથી ક્રશ કરીને હું 2 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી પણ એડ કરી દઉં છું. લાસ્ટ ટાઈમ એકવાર આપણે બધું જ મિક્સ કરી લઈશું અને દૂધીના કોફતાનું ગ્રેવીવાળું શાક છે ઢાબા સ્ટાઇલ એ તૈયાર થઈ ગયું છે. તો આ રીતના તમે ઘરે જ ઢાબા સ્ટાઇલ ગ્રેવીવાળું દૂધીના કોફતાનું શાક બનાવી શકો છો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો. આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. ગિવઅવેમાં પાર્ટિસિપેટ જરૂરથી કરજો. તમારા સજેશન્સ કોમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરીને મને જરૂરથી જણાવજો.